હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ તેજલ ગુજરાતી રેસિપીઝમાં। તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને સ્પાઇસી ભેલ। આ ભેલ બધાની ખૂબ જ ફેવરિટ હોય છે। તો આજે આપણે લારી પર મળે તેવી એકદમ ચટપટી અને સ્પાઇસી ભેલ ઘરે જ બનાવીશું। ભેલ બધા પોતપોતાની સ્ટાઇલથી અલગ અલગ રીતે બનાવતા હોય છે। આજે આપણે એકદમ ઓછા ઇન્ગ્રેડિયન્ટથી એકદમ ટેસ્ટી ભેલ ઘરે જ બનાવીશું। તો ચાલો ભેલ બનાવવાનું શરૂ કરીએ। રેસીપી શરૂ કરતા પહેલા આજની રેસીપી તમને સારી લાગે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો। તો સૌપ્રથમ આપણે મમરા વઘારીશું। તે માટે એક કઢાઈ લઈશું। તેમાં 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું। તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં 8 થી 10 કડી લીમડાના પાન એડ કરીશું। ત્યારબાદ 1 મોટી ચમચી મીઠું નાખીશું। 1 મોટી ચમચી ધાણા જીરુંનો મસાલો, 1 નાની ચમચી હળદર, 1 નાની ચમચી લાલ મરચું પાવડર, 1 મોટી ચમચી મેગીનો મેજિક મસાલો નાખીશું। આ મેજિક મસાલાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। ત્યારબાદ બધા મસાલા સરસ મિક્સ કરી લઈશું। ત્યારબાદ તેમાં કઢાઈમાં સમાય તેટલા મમરા એડ કરી દઈશું અને એકદમ સરસ મસાલા સાથે મિક્સ કરી લઈશું। ત્યારબાદ આપણે એક બાઉલ લઈશું। અહીં આપણે 3 વ્યક્તિને થઈ શકે તેટલા માપની ભેલ બનાવીશું। આ બાઉલમાં મમરા એડ કરી દઈશું। ત્યારબાદ એક ઝીણું સમારેલું ટામેટું એડ કરીશું। એક ઝીણી સમારેલી ડુંગળી નાખીશું। સાથે 1 નાની ચમચી લસણ, આદુ, મરચાં અને ધાણાની પેસ્ટ એડ કરીશું। ત્યારબાદ ખારી સિંગના દાણા 1 નાની વાડકી જેટલા એડ કરીશું। સાથે 1 નાની વાડકી જેટલી ઝીણી સેવ લીધી છે તેને એડ કરી દઈશું। સાથે ચણાની દાળ 1 નાની વાડકી જેટલી એડ કરીશું। ત્યારબાદ અડધી ચમચી ચાટ મસાલો નાખીશું। સાથે 1 લીંબુનો રસ એડ કરીશું। ત્યારબાદ ઝીણા સમારેલા ધાણા એડ કરીશું અને બધું સરસ મિક્સ કરી લઈશું। મિત્રો, અહીં તમારે ટોમેટો સોસ ઉમેરવા હોય તો ઉમેરી શકો છો અને બાફેલા ચણા ઉમેરવા હોય તો તે પણ એડ કરી શકો છો। તો આપણી ભેલ રેડી થઈ ગઈ છે। આ ભેલ ટેસ્ટમાં ખૂબ જ ટેસ્ટી અને ચટપટી બની છે। તમને કંઈક ચટપટું ખાવાની ઈચ્છા થાય તો આ રીતની ભેલ તમે બનાવીને ખાઈ શકો છો। આ ભેલ એકદમ ઓછા ઇન્ગ્રેડિયન્ટમાં એકદમ ઓછા ટાઈમમાં બની જાય છે। તો આ રીતની ભેલ તમે જરૂર ટ્રાય કરજો। મિત્રો, તમને મારી આજની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો। તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે। ત્યાં સુધી થેન્ક્સ ફોર વોચિંગ।